ક્યાં મળશે ડોક્ટર સાહેબ? એ કેમ છો ડોક્ટર સાહેબ? એ કેમ છે એલેક્સ? આ બાજુ ભૂલો પડી ગયો? સ્કૂલે નથી ગયો? ના ના સાહેબ, સ્કૂલે તો નથી ગયો. અમારે સ્કૂલે 15 દિવસની રજા પડી ગઈ છે. સ્કૂલમાં રજા પડી ગઈ છે? એમ કઈ સ્કૂલ છે તારી? મારી સ્કૂલ એપલ સ્કૂલ. સાહેબ મને મમ્મીએ મોકલ્યો છે, થોડી ઉધરસ ને શરદી જેવું છે ને એટલે. અચ્છા એવું છે, તારા મમ્મી કોરોના વાયરસથી ડરી ગયા લાગે. અમારી એપલ સ્કૂલમાં તો સાહેબ 15 દિવસનું મિની વેકેશન જાહેર કરેલું છે બાળકોની સેફટી માટે. અરે વાહ, બાળકોની સેફટી માટે આટલું કરે છે સ્કૂલ, એ તો બહુ સારું કહેવાય. આ મિની વેકેશન દરમિયાન અમારે શું કરવું શું ન કરવું એ પણ અમને બધું સમજાવ્યું છે સરે. અચ્છા એવું તો કે છે, તારી સ્કૂલમાંથી તને શું શીખવાડ્યું છે? અમને પહેલાં એ સમજાવ્યું કે કોરોના વાયરસના લક્ષણો કેવા હોય છે. અચ્છા તો શું લક્ષણો હોય છે? અમને એમ કીધું કે શ્વાસમાં જો તકલીફ પડતી હોય, ગળામાં દુખતું હોય, શરદી ખાંસી કે તાવ આવતો હોય તો તરત જ ડોક્ટરને બતાવી દેવું. ઘરમાંથી બહાર જઈએ તો માસ્કનો ઉપયોગ કરવો, ભીડમાં જવાનું ટાળવું, સાબુથી હાથ બરાબર ધોવા, ઉધરસ કે છીંક ખાતી વખતે આડો રૂમાલ રાખવો, શરદી અથવા ફ્લૂ જેવા લક્ષણોવાળા વ્યક્તિનો સંપર્ક ટાળવો તેમજ તેનાથી 1 મીટરનું અંતર રાખવું, રહેવા અને કામ કરવાની જગ્યા સ્વચ્છ રાખવી, માંદગી દરમિયાન આંખ નાક અને મોંને સ્પર્શ કરવો નહીં, જાહેર જગ્યાએ થૂકવું નહીં, નમસ્તે કરવું, હાથ મિલાવવો નહીં. અરે વાહ ભાઈ વાહ, તારી સ્કૂલ તો બહુ સરસ કહેવાય. હા, તમને આટલું બધું સરસ શીખવાડે છે, આટલું બધું સરસ સમજાવે છે. વાહ ભાઈ વાહ, અમારું તો કામ બધું સરળ થઈ ગયું ભાઈ ભાઈ. અમારી સ્કૂલનું નામ ખબર છે? એપલ સ્કૂલ. વાહ ભાઈ વાહ, હવે તો મારે કહેવું પડશે એપલ સ્કૂલ. બહુ સારું બહુ સારું, ચાલ બેટા હવે તને ચેક કરી લઉં શું થયું છે તને. આ શરદી થઈ ગઈ છે એટલે ભૂમિએ મૂક્યો છે. એ કાંઈ વાંધો નહીં બેટા, ચાલ ચેક કરી લઉં શું છે.